મારી નાચને એવું ગાણું ગાયું છે. સાંભળો મારી નાચ. જો તમારી દેવીનો માનમતી બનાવવો હોય, આગેવાની લેવી હોય, મને રખાને મને પ્યારું લાગે બેટા. તારી સિવાય આ મારી નાચની હાર હતી નહીં જાય મારા બાપ. તારી સિવાય મારી નાચની હાર હતી નહીં જાય બાપ. જગ્યામાં લઈ જાય છે. તારીને એવું ગાણું ગાયું છે કે બેટા જગ્યા દેખાડું, વ્યવહાર દેખાડું, તમારી દેવી દેખાડું, પણ સાંભળો મારા બાપ, મારા રખાના બાપુ સાંભળો. હું તો પવન છું બેટા. ધરતીના 4 શહેરની મને રખાને ખબર પડે. પરબડીમાં આવો બધા હું રખો ગાઉં છું. પરબડીનું પાણી પીવડાવું અને મારી નાચને જો અહીંના હોટકાર ન આપું તો મને ભરવાના રખાને મને બનાવડીના માન્યતાના તાજમ ન લેશો. જો ધર્મને જોવું હોય તો, સત જોવા હોય તો જગ્યામાં લાકડી બળ દારૂ જુગાર કરે 3 વસ્તુ ન લાવશો. રખાને જો આગેવાન બનાવવો હોય તો ધીમે ધીમે આગેવાન બનાવશો અને આ બધું કરશું ને, બધું ભેગું રાખશું ને, દારૂ દેતવા તો બિહારવા વાળાનો હોય ખબર પડી જશે. ધર્મના પારખા એવા છે, ધર્મની વાતો એવી છે નથી એની કયા હોય. ધરતીના 4 છેડે દેખાય, દેવી દેખાય, હસતા આવ્યા હોય એને મીઠા મેના મનમાં બેહાડે અને હાસા મોતીનો સારો સરળ ભાગ ઈ મારો બાપનો ખોસા.
કોઈ કોઈની કરે નહીં, કમાણી જાય નહીં, કોઈ વડવાની કમાણી નો જાય બાપ, પણ કમાણી જાળવતા આવડવું પડે અને કમાણી રાખતા આવડવું પડે કે કેમ કમાણીને જીલવી, કેમ કમાણીને રાખવી, એ બહુ મોંઘા મૂલ્યની વસ્તુ છે મારી નાય. ભગવાનની દેવી કમાણી વાળી લાગી બાપ, એ અમૂલક વસ્તુ છે, એ બહુ મોંઘા મોલી વસ્તુ છે. ન્યાયની નખ કાપે ખેતર નો ખેડ નાખી લો. હા, ન્યાયની નખ કાપે પણ ખેતર નો ખેડી નાખે, અને આ તો ખેતર ખેડી ખેડી ગયા છે. વડવા પુરુષો દફતરમાં નામ લખાવી ગયા છે. એનું નામ લો ને મારા બાપ ભગવાનનું. આ મારી દેવી દગાવડી કૈલાશમાં આવે. ભગવાન જવો મને પુતળી નહીં મને મારા ભગવાન જવો, ભગવાન જવો મને દીકરો નહીં મને મને ખુશાલી ફટિયા જેવી ગરીબાઈ ભટિયા જેવી મને દગાવડી ગરીબાઈ ક્યારે મને બાપ એવો મારો બાબુનો બાપ વિશ્વાસી એકલ પંખીનું તૈના કેવી નો બનાવી તો બધા તો મને જાતિયાની દેવી ને મને ભગવાનની દેવી ને તાજમ નો લઈ બાપ લખો મારો જગનો જામીન થતો હોય